આજે આપણે બનાવીશું ભરેલી ડુંગળીનું શાક. એના માટે આપણને જોઈશે નાની ડુંગળી, ટામેટાં, કેપ્સિકમ, આદુ લસણ મરચાંની પેસ્ટ બનાવવાની, ગાંઠિયાનો ભૂકો કરવાનો, શિંગદાણાનો ભૂકો, ગરમ મસાલો, હિંગ, સૂકી દ્રાક્ષ, તજ, લવંગ, મરી ને મેથી. બાકી ઘરમાં આપણે તૈયાર કરેલા મસાલા, મીઠું ને તેલ. આપણે આદુ મરચાં અને લસણ લીધા હતા, એની પેસ્ટ બનાવી દીધી. આપણે ડુંગળી છોલવાની છે. ડુંગળીના ઉપરનો ભાગ અને આ નીચેનો ભાગ, આ ભાગ આપણે આવી રીતે કાપવાનો છે અને આને ડાયરેક્ટ છોલી ને એના ઉપર થોડા થોડા ચીરા પાડી દેવાના, જેથી ડુંગળી સહેલાઈથી ચડી જાય. એવી રીતે બધી ડુંગળીને આપણે કરી દઈશું. આપણી ડુંગળી સમારાઈ ગઈ છે. આપણે આવી રીતે કારા પાડી દેવાના. ટામેટાની પ્યુરી બની ગઈ છે. ટામેટાની પ્યુરી બાઉલમાં કાઢી લીધી છે. ને જે કેપ્સિકમ લીધા હતા એ હવે સમારી લીધા છે. હવે આપણે કઢાઈ મૂકી ને એમાં તેલ મૂકીશું. ડુંગળીના તેલ લીધું છે, જે ગરમ થશે અને તેમાં ડુંગળી આપણે ફ્રાય કરીશું. બધી તળાઈ ગઈ છે. હવે આપણે કિસમિસ તળીશું. તેને થોડી ફૂલવાની છે. આપણે ફૂલી જાય પછી તેને આપણે નીકાળી લઈશું. ફૂલાઈ દેવાની, પછી એને કાઢી દેવાની. હવે આપણે વઘાર કરીશું. એમાં આપણે તજ, લવંગ, મરી, મેથી, જીરું નાખીશું. સાથે એક તમાલપત્ર પણ નાખી દઈશું. ને આપણે જે તજ, લવંગ ને મરી બતાવ્યા હતા એનો ભૂક્કો પણ સાથે નાખી દઈશું. હવે આપણે ગાંઠિયાનો જે ભૂક્કો કર્યો હતો એ નાખો. એને આપણે ધીરા તાપે થવા દેવાનું. ત્યાર પછી આપણે શિંગદાણાનો ભૂક્કો લઈએ. થોડો શિંગદાણાનો ભૂક્કો તમે તમારા પ્રમાણમાં નાખી શકો છો. એક રસ કરી દઈશું. એક રસ થઈ ગયા પછી આપણે હિંગ નાખી દઈશું. હિંગ મેં વઘારમાં નથી નાખી, કેમ કે બળી જાય. આ એક રસ થઈ ગયું છે. હવે આપણે ટામેટાની પ્યુરી નાખીશું. આપણે જે એમાં ટામેટા ક્રશ કર્યા હતા એ બાઉલને પણ આપણે ધોઈને નાખી દઈશું આમાં. તમે જોઈ શકો છો આપણી ગ્રેવીને એમાં તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે એની અંદર
મસાલા નાખીશું. તેલ છૂટું ના થાય ત્યાં સુધી આપણે એને ધીરા તાપે હલાવતા રહેવાનું. ને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે નીચે બળી ના જાય, જેથી કરીને આપણો શાકનો ટેસ્ટ ચેન્જ ના થાય. હવે આપણે મસાલા નાખીશું. આપણી ગ્રેવી જોઈ શકો છો કેટલી સરસ થઈ ગઈ છે. કલરથી માંડી અને તેલ બધું છૂટું પડી ગયું છે. પહેલાં આપણે આદુ મરચાં લસણની પેસ્ટ નાખીશું. આદુ મરચાં લસણની પેસ્ટ આપણે માપની નાખવાની છે, કેમ કે આપણે શાક લાલ દેખાય એવું બનાવવાનું છે, જેથી કરીને બધાને સર્વ કરીએ ત્યારે દેખાવમાં સરસ લાગે. સૂકો મસાલો આપણે જે રેગ્યુલર ઘરમાં વાપરીએ છીએ એનો જ યુઝ કરવાનો છે. કોઈ પણ મસાલો બહારથી લાવવાનો નથી હોતો. થોડી હળદર, ધાણા જીરું એ તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખવાનું હોય છે. કોકને ત્યાં વધારે બનતું હોય, કોક ઓછું બનાવતું હોય. મસાલા પણ મરચું તીખું હોય, મોળું હોય. હું આમાં કાશ્મીરી મરચું નથી નાખતી, આપણે રેગ્યુલર મરચું લાવીએ છીએ એ જ નાખું છું, જેથી કરીને તીખાશ આવી જાય. તમારી પાસે કાશ્મીરી મરચું હોય તો તમે કાશ્મીરી મરચું પણ નાખી શકો છો. હવે આપણે બધા મસાલા નાખી દીધા, ખાલી મીઠું અને ગરમ મસાલો બાકી છે, જેથી કરીને શાકનો જે ટેસ્ટ આવવાનો છે એ આવી જાય. મીઠા વગર તો કોઈ ટેસ્ટ હોતો જ નથી. મીઠું પણ તમે તમારા સ્વાદ અનુસાર નાખી શકો છો. એક રસ થઈ જાય બધું એટલે આપણે ગરમ મસાલો પણ નાખી જ દેવાનો. સાથે સાથે ગરમ મસાલો તમારા ઘરમાં જે અવેલેબલ હોય એ નાખી શકો છો. એ પણ તમે સ્વાદ અનુસાર નાખી શકો છો. હવે આપણે એક રસ થઈ ગયું છે ને જે આપણે દ્રાક્ષ ફ્રાય કરી હતી એ પણ આપણે આની અંદર નાખી દઈશું. સાથે સાથે કેપ્સિકમ પણ એક દારી હલાવતા રહીશું એને પણ, તો બધા એક રસ થઈ જાય. કેપ્સિકમ આપણે કાચા નાખ્યા છે, જેથી કરીને આપણે હવે પાણી નાખીશું, તેમાં એ થઈ જશે. મસાલાથી માંડીને બધું જ આપણે તૈયાર કરી દીધું છે. તમે જોશો કેટલું મસ્ત લાગે છે, સરસ લાલ ચોર, આમ જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવું. હવે આપણે પાણી થોડું નાખીશું, જેથી કરીને મસાલો એક રસ થાય. પાણી આપણે બહુ નથી નાખવાનું, પ્રમાણસર નાખવાનું, થોડું ઠીક થાય એવું. થોડી હવે આપણે ડુંગળી અંદર નાખી દઈશું. થોડી વાર થવા દેવાની એટલે બધું એક રસ થઈ જશે. તમે જોઈ શકો છો આપણું ડુંગળીનું શાક રેડી થઈ ગયું છે. હવે તમે સ્પાઈસી ખાતા હોવ, તમને તીખું જોઈતું હોય તો આવી રીતે રાખજો. અને જો થોડું ગળપણ રાખવું હોય, ટામેટાની ગ્રેવીનો થોડો ટેસ્ટ રાખવો ના હોય ને ગળપણ જોઈતું હોય તો ગોળ પણ નાખી શકો છો.